વતલી માર્કેટિંગ યાર્ડની 16 બેઠકો માટે આગામી 1 જુલાઈએ ચૂંટણી યોજાશે ત્યારે વતલી માર્કેટિંગ યાર્ડની 16 બેઠકો માટે આજે ભાજપ અને કોંગ્રેસની પેનલના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા ત્યારે વંથલી માર્કેટિંગ યાર્ડની 16 બેઠકો માટે આજે ભાજપ અને કોંગ્રેસની પેનલના ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા 16 બેઠકો માટે વિભાગ માટે 10 બેઠકો તેમજ વેપારી વિભાગ માટે 4 બેઠકો અને સહકારી ખરીદ વેચાણ મંડળીઓની 2 બેઠક માટે ઉમેદવારીપત્રો ભરવામાં આવ્યા હતા આવતીકાલે આ ઉમેદવારીપત્ર ચકાસણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે આગામી તારીખ 1 જુલાઈ 2023ના રોજ વંથલી માર્કેટિંગ યાર્ડ ખાતે સવારે 9 થી સાંજે 5 વાગ્યા સુધી આ મતદાનની પ્રક્રિયા હાથ ધરાશે ભાજપ પ્રેરિત પેનલ માટે આજે ઉમેદવારોએ યાદી જાહેર કરીને ફોર્મ ભર્યા હતા જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખના પતિ દિનેશભાઈ કટારિયાએ પોતાની પેનલ જીતશે તેવો દાવો કર્યો હતો અને માર્કેટિંગ યાર્ડની ચૂંટણી જીતવા માટે ભાજપના કેટલાક અસંતુષ્ટોએ કોંગ્રેસ સાથે મળીને ફોર્મ ભર્યા હતા મારું નામ છે દિનેશભાઈ કટારિયા આજે વંથલી માર્કેટિંગ યાર્ડની ઇલેક્શન જાહેર થયું છે એના ભાગરૂપે આજે અમારી આખી પેનલ ફોર્મ ભરવા માટે આવ્યા છે અને એમાં આજે અહીંયા ચૂંટણી અધિકારીને ફોર્મ રજૂ કરવામાં આવ્યા છે જ્યારે વંથલીનો માર્કેટિંગ યાર્ડ ફ્રૂટની અંદર જ્યારે પ્રખ્યાત હોય ને એમાંય વંથલીની કેસર કેરી એટલે જેનું વિદેશ દેશ વિદેશમાં નામ હોય ત્યારે આ માર્કેટિંગ યાર્ડનું ઇલેક્શન પણ અગત્યનું છે અને આ માર્કેટિંગ યાર્ડની અંદર ખેડૂતોના વેપારી વિભાગ સંઘ વિભાગના તમામે તમામ 16 ઉમેદવારોના અમારી પેનલમાં ફોર્મ ભર્યા છે તમામે ખેડૂત વિભાગ વેપારી ખેડૂત મિત્રો અને સંઘ વિભાગના તમામ મિત્રો માટેના મતદારો ઉપર અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે અમારી પેનલ સંપૂર્ણપણે વિજયી થવાની છે એમાં કોઈ શંકાને સ્થાન નથી ભારતીય જનતા પક્ષના તમામે તમામ કાર્યકર્તાઓ જ્યારે અમારી એક આ પ્રેરિત ભારતીય જનતા પક્ષ પ્રેરિત પેનલ છે એમાં સંપૂર્ણપણે વિજય મળશે વંથલી તાલુકાના સૌ ખેડૂતો ઉપર અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે અમારી પેનલ જીતશે એમાં કોઈ શંકાને સ્થાન નથી અને આગામી દિવસોની અંદર જ્યારે ગુજરાતના પરોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું છે કે વંથલીની અને જૂનાગઢ વિસ્તારની સંપૂર્ણપણે ખેડૂતોની જે ઉપજ છે એમાં કેરીથી માંડીને ફ્રૂટથી માંડીને જે તમામે તમામ વિસ્તાર કેશોદનો જ્યારે એરપોર્ટ જ્યારે વિકસવા જઈ રહ્યો છે અને અહીંથી ટ્રાન્સપોર્ટિંગ કરીને વિદેશની અંદર અહીંનો માલ જાય ને વંથલીની કેસર કરી વિદેશમાં જાય એવું એક અમારું એક લક્ષ્ય છે એ લક્ષ્યને લઈને આગળ વધશું કે જૂનાગઢની અંદર ફ્રૂટ માર્કેટમાં જ્યારે વંથલી ખૂબ આગળ વધે અને વંથલીના ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એના માટેનો અમારો એક ધ્યેય રહેશે મારું નામ વામજા વલ્લભભાઈ અંબાભાઈ આજે વંથલી માર્કેટિંગ યાર્ડની ચૂંટણી આવી રહી હોય તો વધારેમાં વધારે ખેડૂતોનું હિત જળવાય અને ખેડૂતોને મૂલ્યવર્ધિત આઇટમ બનાવવાની અહીંયા મોકો મળે અને ખેડૂતોને એના ઉત્પાદનનું પૂરેપૂરું વળતર મળે માટે અમે એક આજે ખેડૂત પેનલ બનાવી અને આ ચૂંટણી લડવા માગીએ છીએ જેમાં વધારેમાં વધારે ખેડૂતોને કેમ ફાયદો મળે ભવિષ્યમાં આજે સહકાર મંત્રી નીતિનભાઈ પટેલ અને આપણા જે કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ એનો જે આજે હેતુ છે એ પૂરેપૂરો બહાર આવે અને આજે આ ખેડૂતોને જે બમણી આવક કરવી અને ખેડૂતોને કેમ ઊભા કરવા એના માટે ખાસ આજે મહેનત કરી અને ખેડૂતોની પેનલ બનાવીને એના માટે લડી રહ્યા છે હાર્દિક માણિયા સાથે લાઈવ 24 ન્યૂઝ વંથલી